નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. આજે આપણે વધેલા બાજરાના રોટલામાંથી બાજરાની પેટીસ બનાવીશું. સૌપ્રથમ રોટલાને મિક્સરમાં ક્રશ કરી લઈશું. મિત્રો, આમાં તાજા રોટલા નહીં વાપરવા. કમસે કમ 10 કલાક પહેલાં બનાવેલા રોટલાનો ઉપયોગ કરવો. હવે બાકીનો પ્રોસેસ આપણે વાડીએ જઈને કરીશું. ખારેકની સિઝન ચાલી રહી છે. રોજ 5-6 પેશી ખારેક ખાઈએ આપનું આયરન લેવલ પણ સારું રહે અને એમાંથી ફાઇબર પણ મળે છે. આપણે આના બીજ ભેગા કરીશું. પ્રથમ બટાકાને બાફવા મૂકીશું. ચાલો બટાકા બફાય ત્યાં સુધી આપણે આ બીને વાવી દઈએ. ખેતરને શેઢે જ્યાં કોઈ બીજું ઝાડ ન હોય એવી જગ્યાએ બી વાવીશું. મિત્રો, આપણે ખેતરમાં ફળઝાડ વાવીએ ત્યારે કેટલાક બુદ્ધિશાળી લોકો આપણને સલાહ આપતા આવા વાક્યો બોલતા: આ ઝાડ ક્યારે મોટા થશે અને તમે ક્યારે એના ફળ ખાવા પામશો? રહેવા દો ને. ફળઝાડ આપને ત્યાં લોકો ના રહેવા દે. તમારા છોકરા તો ઇન્ડિયામાં રહેવાના નથી, કોને માટે વાવો છો? ફળાવ ઝાડ વાવીએ ને તો આ પશુ પક્ષીઓ અને વાંદરો બગાડે, એ ન વવાય. અરે ભાઈ, કોઈ તો ખાશે. છેવટે પશુ પક્ષીઓ તો ખાશે. આ કોઈના બાપ દાદાઓ આંબાઓ ઉગાડીને ગયા છે એટલે તો આપણે કેરીઓ પામીએ છીએ. એ લોકોએ પણ આવા બાના કાઢ્યા હોત ને બેસી રહ્યા હોત તો. આદુ, લસણ, મરચાંને ચોપ કરી લઈશું. થોડા ધાણા ચોપ કરી લઈશું. બટાકા બફાઈ ગયા છે, એને છોલીને મેશ કરી લઈશું. $500 ગ્રામ રોટલાનો ભૂક્કો અને 500 ગ્રામ બટાકાનો માવો લઈશું. આદુ, લસણ, મરચાંનો મસાલો અને સ્વાદ મુજબ મીઠું નાખી 2 લીંબુનો રસ મિક્સ કરી લઈશું. કટિંગ કરેલા ધાણા ઉમેરીશું. હાથમાં થોડું તેલ લગાવીને ગોળ ગોળ પેટીસ બનાવીશું. મિત્રો, આ રેસીપીનો એક ફાયદો એ છે કે 50% બટાકામાં 50% રોટલાનો ભૂકો ઉમેરવાથી આપના શરીરમાં સ્ટાર્ચનું પ્રમાણ 50% ઓછું જશે, જેથી સુગર લેવલ પણ ઓછું રહેશે અને ગેસ થવાના ચાન્સીસ પણ ઓછા રહેશે. રોટલાના ભૂકાને લીધે પેટીસ ક્રિસ્પી બને છે. હવે એને લોખંડના તવા ઉપર શેકી લઈશું. તમે એને નોનસ્ટિકમાં પણ શેકી શકો છો.
આપણે પેટીસને બંને બાજુ ફેરવીને સારી રીતે શેકી લઈશું. મિત્રો, આ પુણ્યાદ ગામ છે જે કાયાવરોહણ પાસે આવેલું છે. મિત્રો, મારી પાસે આ જ ગામનું થોડા સમય પહેલાં કરેલું શૂટિંગ હતું. તે થોડું ઇન્ટરેસ્ટિંગ છે. તો આવો તમને ઓલિમ્પિકના ગોલ્ડ મેડલના દાવેદારો સાથે મળાવું. અમને જિમ્નેસ્ટિક, ઊંચી કૂદ, લાંબી કૂદ, 100 મીટર દોડ અથવા 1000 મીટર દોડ બધાના ગોલ્ડ મેડલ મળવા જોઈએ. અને બોક્સિંગમાં પણ એ ગાંજ્યા જાય એવા નથી. મિત્રો, બાળપણમાં આપણે પણ આવી જ કંઈક મસ્તી કરતા હતા. આપણી પેટીસ સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એના ઉપર ટામેટો કેચઅપથી આપણે ગાર્નિશ કરીશું. મિત્રો, આ પેટીસને વટાણાના રગડા સાથે પણ ખાઈ શકાય છે અને ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકાય છે.